મિત્રો, હવે આજે હું તમારી સાથે શેર કરવા માગું છું કે અમારી કારમાં કેટલા દિવસથી ઉંદરનું આવરો જાવરો વધી ગયો છે. હવે એનું કારણ એ છે કે અમારે જે મકાન છે, જે સોસાયટી છે, એની આજુબાજુ ખેતર આવેલા છે, જેના કારણે ઉંદરોનો આવરો જાવરો રહે છે. એ આના નિવારણ માટે મેં સર્ચ કર્યું તો મને એક નો એન્ટ્રી નામની દવા આવે છે, સ્પ્રે આવે છે, એ ફ્લિપકાર્ટ ઉપરથી મંગાવેલો. તો જોઈએ આપણે એનું અનબોક્સિંગ કરીને જોઈએ કેવું હોય છે. હવે આ છે, આ ફ્લિપકાર્ટ ઉપરથી મંગાવેલું નો એન્ટ્રી નામની દવા છે. હવે જોઈએ આપણે કે શું છે આની અંદર. તો આપણે અનબોક્સિંગ કર્યું. હા, હવે જોઈએ છે આમાં શું નીકળે છે. નો એન્ટ્રી એનું પેકિંગ છે. પાછું જોઈએ આપણે. હવે આ રીતનો એક સ્પ્રે છે. નો એન્ટ્રી આ સ્પ્રે છે. આમાં લખાણ છે. આ મોજા છે, હાથના મોજા આવે. મોજા અને એક માસ્ક આપેલું છે સેફટી માટે. એન્ટ્રી નામનો છે, જો કારની અંદર ઉંદર ના આવે એના માટે. તો જોઈએ. અને મેન્યુઅલ આપેલું છે, કંઈક લખેલું છે હાઉ ટુ યુઝ. આ એનો નંબર છે, અહીં કંપનીનો નંબર વતન આપેલો છે. હાઉ ટુ યુઝ આપેલું છે. આ એમેઝોનનું વતન છે. તો ચાલો. અને હાથ મોજા, આ એક માસ્ક. ચાલો જોઈએ આપણે ગાડીમાં કેવી રીતના એપ્લાય કરવાનું છે. હાઉ ટુ યુઝ.